નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં ખૂબ જ મહત્ત્વનો ટૉપિક જે સેક્શન ઈમાં એક્ઝામમાં તમારે પૂછાય છે તેનો અભ્યાસ કરીશું, જેનું નામ છે ઈમેલ રાઇટિંગ. તો વિદ્યાર્થી મિત્રો, તમારે છે તે ધોરણ 9માં ઈમેલ રાઇટિંગ છે તે સ્ટાર્ટ થઈ જાય છે. ધોરણ 9માં તમારે ઈમેલ રાઇટિંગ છે તે 5 માર્ક્સમાં પૂછાય છે. ક્વેશ્ચન નંબર 54માં તમારે ઈમેલ રાઇટિંગ છે તે પૂછાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે છે તે ઈમેલ રાઇટિંગ માત્ર 30 શબ્દોમાં જ લખવાનું હોય છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે તેનો અભ્યાસ કરીએ. તો તેમાં સૌપ્રથમ આ રીતે તમારે એક્ઝામમાં છે તે ક્વેશ્ચન સ્વરૂપે પૂછાશે કે રાઇટ ઓન ઈમેલ ઇન અબાઉટ 30 વર્ડ્સ ટુ યોર નેબર એટ rmpatel@gmail.com complaining about the loud volume of his TV set. આટલું તમારે વિદ્યાર્થી મિત્રો એક્ઝામમાં લખેલું હશે કે રાઇટ ઓન ઈમેલ અબાઉટ 30 વર્ડ, એટલે કે 30 શબ્દોમાં ઈમેલ લખો. કોને? તો કે ટુ યોર નેબર. નેબર એટલે કે પડોશી, એટલે કે તમારા પડોશીને તમારે ઈમેલ છે તે લખવાનો રહેશે. ત્યારબાદ પડોશીનું ઈમેલ આઈડી છે તે અહીંયા આપેલું છે rmpatel@gmail.com. અને ત્યાર પછી છે વિષય, તો કે કમ્પ્લેનિંગ અબાઉટ ધી લાઉડ વોલ્યુમ ઓફ ટીવી સેટ, એટલે કે ટીવી સેટ છે, ટીવીનું છે તે ખૂબ જ વધારે પડતું વોલ્યુમ છે, તેને અબાઉટ કમ્પ્લેન એટલે કે ફરિયાદ દર્શાવતો તમારે મેલ તમારા પાડોશીને તમારે કરવાનો રહેશે. આટલું તમારે વિદ્યાર્થી મિત્રો એક્ઝામમાં લખેલું હશે. ત્યારબાદ કેવી રીતે આપણે ઈમેલ લખવો તે હવે આપણે સમજૂતી મેળવીએ. તો આપણે જોઈ શકીએ છીએ, સૌપ્રથમ આવશે ટુ એટલે કે સામેવાળી વ્યક્તિ, જે વ્યક્તિને આપણે ઈમેલ કરવાનું હોય તે. તો અહીંયા છે rmpatel@gmail.com. તો આ જે જીમેલ છે તે જીમેલનો ઉલ્લેખ આપણે પ્રશ્નાર્થ વાક્ય છે તેમાં આપણે જોયું કે તમારા પડોશી છે RM પટેલ, તેમને તમારે ઈમેલ કરવાનો છે. તો તે જે ઈમેલ આઈડી છે તે તમારે ક્વેશ્ચનમાં હશે તે. સૌપ્રથમ આવશે ટુ એટલે કે સામેવાળી વ્યક્તિ જેને આપણે ઈમેલ કરવાનો છે તે. તો તેમાં છે rmpatel@gmail.com. ત્યારબાદ આવશે સબ્જેક્ટ એટલે કે વિષય. તો શેના વિશે ઈમેલ કરવાનો છે? તો આપણે જોયું આગળ કે લાઉડ વોલ્યુમ ઓફ યોર ટીવી સેટ, એટલે કે ટીવી સેટ છે તેનો સૌથી વધારે પડતો અવાજ છે તે વધારે પડતા અવાજના કારણે ખલેલ પહોંચાડે છે તે જણાવવા માટે આપણે ઈમેલ છે તે કરવાનો હોય છે. એટલે સબ્જેક્ટમાં આવશે લાઉડ વોલ્યુમ ઓફ યોર ટીવી સેટ. ત્યારબાદ લખવાનું કે ડિયર મિસ્ટર પટેલ. અહીંયા વિદ્યાર્થી મિત્રો સરનેમ આવ્યું છે ડિયર મિસ્ટર પટેલ. આપણે છે તે અહીંયા આપણે ક્વેશ્ચનમાં જોયું કે રાઇટ ઓન ઈમેલ ઇન અબાઉટ 30 વર્ડ્સ ટુ યોર નેબર એટ rmpatel@gmail.com. તો અહીંયા પટેલ છે એટલા માટે આપણે લીધું છે કે ડિયર મિસ્ટર પટેલ. ત્યારબાદ એક લાઈન છોડી અને ફકરો પાડીને લખવાનું કે આઈ એમ રાઇટિંગ ધીસ મેલ. હવે આટલું છે ને વિદ્યાર્થી મિત્રો, આઈ એમ રાઇટિંગ ધીસ મેલ તે દરેક ઈમેલમાં આવશે જ તે, કારણ કે આ ફોર્મેટ છે કે આઈ એમ રાઇટિંગ ધીસ મેલ, એટલે કે હું આ મેલ લખું છું. શા માટે? તો પછી જે કોઈ પણ વિષય હોય તે વિષય આપણે ઈમેલ છે તે લખી શકાય. એટલે અહીંયા આવે છે કે આઈ એમ રાઇટિંગ ધીસ ઈમેલ ટુ ડ્રો યોર એટેન્શન ટુ ધી લાઉડ વોલ્યુમ ઓફ યોર ટીવી સેટ. આઈ એમ રાઇટિંગ ધીસ મેલ ટુ ડ્રો યોર એટેન્શન ટુ ધી વેરી લાઉડ વોલ્યુમ ઓફ યોર ટીવી સેટ. એટલે કે મારું આ ઈમેલ કરવાનું મુખ્ય કારણ છે તમારું એટેન્શન એટલે કે તમારું ધ્યાન દોરવા બાબત, કે તમારા ટીવી યુનિટનો, ટીવી સેટનો જે ખૂબ જ વધારે વેરી લાઉડ એટલે કે ખૂબ જ વધારે પડતો અવાજ છે તે અવાજનું તમારું ધ્યાન દોરવા માટે હું આ ઈમેલ છે તે કરું છું. એટલે કે આઈ એમ રાઇટિંગ ધીસ મેલ ટુ ડ્રો યોર એટેન્શન ટુ ધી વેરી લાઉડ વોલ્યુમ ઓફ યોર ટીવી સેટ. તમારા ટીવી સેટનો ખૂબ જ વધારે પડતો અવાજ છે તે ધ્યાન દોરવા માટે હું તમને આ ઈમેલ કરું છું. ત્યારબાદ આગળ છે આઈ એમ પ્રિપેરિંગ ફોર માય ફાઇનલ એક્ઝામ. ફાઇનલ એટલે કે વાર્ષિક, એક્ઝામ એટલે કે પરીક્ષા, પ્રિપેરિંગ એટલે કે તૈયારી કરવી. આઈ એમ પ્રિપેરિંગ ફોર માય ફાઇનલ એક્ઝામ્સ, એટલે કે હું મારી વાર્ષિક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યો છું. સિન્સ આઈ ગો ટુ સ્કૂલ ઇન ધી મોર્નિંગ
સિન્સ એટલે કે જ્યારે હું સવારમાં શાળાએ જાઉં છું. સિન્સ આઈ ગો ટુ સ્કૂલ ઇન ધ મોર્નિંગ આઈ ગેટ ટાઈમ ટુ સ્ટડી ઓનલી આફ્ટર આઈ કમ હોમ ઇન ધી આફ્ટરનૂન. સિન્સ એટલે કે ત્યારથી આઈ ગો ટુ સ્કૂલ ઇન ધ મોર્નિંગ એટલે કે સવારે જ્યારથી હું સ્કૂલે જાઉં ત્યારથી આઈ ગેટ ટાઈમ ટુ સ્ટડી ઓનલી આફ્ટર આઈ કમ હોમ ઇન ધી આફ્ટરનૂન એટલે કે હું જ્યારે બપોરે ઘરે આવું ત્યારે જ મને સમય છે તે સ્ટડી એટલે કે વાંચવાનો કે લખવાનો સમય છે તે મને મળે છે. સિન્સ આઈ ગો ટુ સ્કૂલ ઇન ધ મોર્નિંગ એટલે કે જ્યારે હું સવારે સ્કૂલે જાઉં છું આઈ ગેટ ટાઈમ ટુ સ્ટડી ઓનલી આફ્ટર આઈ કમ હોમ ઇન ધી આફ્ટરનૂન એટલે કે હું જ્યારે આફ્ટરનૂન એટલે કે બપોરે જ્યારે હું ઘરે આવું ત્યારે જ મને સ્ટડી એટલે કે અભ્યાસ કરવાનો સમય છે તે મળે છે. બટ ધી લાઉડ નોઇઝ ઓફ યોર ટીવી સેટ ડિસ્ટર્બ્સ મી. પરંતુ તમારા ઘરનો જે ટીવી સેટનો ખૂબ જ વધારે પડતો ઘોંઘાટ, નોઇઝ એટલે કે ઘોંઘાટ અથવા તો અવાજ. બટ ધ લાઉડ નોઇઝ ઓફ યોર ટીવી સેટ ડિસ્ટર્બ્સ મી. પરંતુ તમારા ઘરનો જે ટીવી સેટનો ખૂબ જ વધારે પડતું વોલ્યુમ છે, અવાજ છે, તે મને ખલેલ પહોંચાડે છે, ડિસ્ટર્બ કરે છે. એન્ડ આઈ કેન નોટ કોન્સન્ટ્રેટ. સો એટલે કે અહીંયા વિદ્યાર્થી મિત્રો ખ્યાલ હશે કે આપણે વાંચતા હોય, એક્ઝામ હોય ને બાજુમાં છે તો ખૂબ જ વધારે પડતું ટીવીનો સ્પીકર વાગતા હોય તો આપણું ધ્યાન છે તે ત્યાં જ જાય છે, આપણે એકાગ્રતાથી વાંચી શકતા નથી. એટલા માટે અહીંયા કીધું છે કે લાઉડ નોઇઝ ઓફ યોર ટીવી સેટ ડિસ્ટર્બ્સ મી આઈ કેન નોટ કોન્સન્ટ્રેટ. એટલે કે તમારા ટીવીનો ખૂબ જ વધારે પડતા અવાજથી હું કોન્સન્ટ્રેટ એટલે કે એકાગ્રપૂર્ણ વાંચી શકતો નથી. આઈ કેન નોટ કોન્સન્ટ્રેટ એટલે કે હું એકાગ્રતાથી વાંચી શકતો નથી. ત્યારબાદ આગળ છે આઈ રિક્વેસ્ટ યુ ટુ અન્ડરસ્ટેન્ડ માય પ્રોબ્લેમ એટલે કે હું તમને વિનંતી કરું છું કે તમે મારી સમસ્યા સમજો. એન્ડ કીપ ધી વોલ્યુમ લો અને તમારા જે ટીવીનું વોલ્યુમ છે તે લો એટલે કે ધીરું અથવા તો ઓછું રાખો. થેન્ક યુ યોર સિન્સિયરલી નીરવ શાહ. થેન્ક યુ તમારો આભાર. યોર સિન્સિયરલી નીરવ શાહ. અહીંયા વિદ્યાર્થી મિત્રો નીરવ શાહ છે તે તેનો પડોશી છે. નીરવ શાહ છે તે પોતે મેલ કરે છે એટલે એનું નામ આવશે. જો સામે પરીક્ષામાં તમારે ફ્રોમ એટલે કે જે વ્યક્તિ મેલ કરે છે તેનું મેલ આઈડી હોય તો લખી નાખવાનું, અને ન હોય તો આપણે આપણું પોતાનું નામ છે તે લખી શકાય. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો આવશે ટુ એટલે કે જે વ્યક્તિને આપણે મેલ કરીએ છીએ તેમાં આવશે rmpatel@gmail.com. ત્યારબાદ સબ્જેક્ટ તો લાઉડ વોલ્યુમ ઓફ યોર ટીવી સેટ. ત્યાર પછી ડિયર મિસ્ટર પટેલ આઈ એમ રાઇટિંગ ધીસ મેલ ટુ ડ્રો યોર એટેન્શન ટુ ધી વેરી લાઉડ વોલ્યુમ ઓફ યોર ટીવી સેટ. આઈ એમ પ્રિપેરિંગ ફોર માય ફાઇનલ એક્ઝામ્સ. સિન્સ આઈ ગો ટુ સ્કૂલ ઇન ધ મોર્નિંગ આઈ ગેટ time to study only after I come home in the afternoon. But the loud volume but the loud noise of your TV set disturb me. I cannot concentrate. I request you to understand my problem and keep the volume low. Thank you. Yours sincerely, Nirav Shah. આટલો વિદ્યાર્થી મિત્રો તમારે ઈમેલ લખવાનો હોય છે જે 30 શબ્દોમાં હોય છે, જેના તમારે 5 માર્ક્સ છે તે પૂછાય છે. ચાલો તમે ત્યારબાદ છે આપણે બીજો ઈમેલનો અભ્યાસ કરીએ જેથી વધારે ડિટેલમાં તમને માહિતી મળી શકે. તેમાં છે રાઇટ ઓન ઈમેલ ઇન અબાઉટ 30 વર્ડ્સ ટુ યોર ફાધર. એટલે કે 30 શબ્દોમાં ઈમેલ લખો તમારા ફાધર એટલે કે પિતાને. dave005@gmail.com ટેલિંગ હિમ અબાઉટ યોર લાઈફ ઇન ધી હોસ્ટેલ. એટલે કે તમારા ફાધર છે દવે, આજે અહીંયા જે વિદ્યાર્થી મિત્રો આપણે ઈમેલ આઈડી આપેલું છે dave005@gmail.com. તે શું છે તો કે સામેવાળા એટલે કે ફાધરનું ઈમેલ આઈડી છે તે અહીંયા આપેલું છે. તો મેલ કોને કરવાનો કે ફાધરને. રાઇટ ઓન ઈમેલ ઇન અબાઉટ 30 વર્ડ્સ ટુ યોર ફાધર dave005@gmail.com ટેલિંગ હિમ અબાઉટ યોર લાઈફ ઇન ધી હોસ્ટેલ. એટલે કે તમારી હોસ્ટેલમાં તમે કેવું જીવન જીવી રહ્યા છો તેવો તમારે ઈમેલ તમારા ફાધરને એટલે કે તમારા પિતાજીને કરવાનો રહેશે. તો ચાલો તેનો અભ્યાસ કરીએ. તો તેમાં ફર્સ્ટ આવશે ટુ એટલે કે સામેવાળા વ્યક્તિ. સામેવાળા વ્યક્તિ કોણ છે તો કે ફાધર, જેનું ઈમેલ આઈડી પેપરમાં આપેલું હશે. તો dave005@gmail.com. ત્યારબાદ સબ્જેક્ટ એટલે કે વિષય. તો વિષય શું છે તો કે હોસ્ટેલ લાઈફ એટલે કે હોસ્ટેલનું જીવન. ત્યારબાદ ડિયર ફાધર, કારણ કે આપણે ફાધરને લખીએ છીએ એટલા માટે. આની પહેલાંના આપણે જોયું તો આની પહેલાંના ઈમેલમાં આપણે શું જોયું હતું કે ડિયર મિસ્ટર પટેલ, કારણ કે તે પાડોશી હતા એટલા માટે. અહીંયા છે ડિયર ફાધર એટલે કે પ્રિય ફાધર.
I know you are worried because this is the first time I am staying in a hostel. I know એટલે કે હું જાણું છું, you are worried એટલે કે તમે ચિંતાતુર છો, તો ચિંતામાં છો. Because કારણ કે this is the first time I am staying in a hostel, કારણ કે હું પ્રથમ વખત હોસ્ટેલમાં રહું છું. સ્વાભાવિક છે કે માતા પિતા હોય તેને પોતાના બાળકની ચિંતા હોય. હોસ્ટેલમાં મૂકીએ ત્યારે હોસ્ટેલનું વાતાવરણ, રૂમ, ત્યારબાદ છે ફેસિલિટી, જમવાનું છે તે ખરાબ હોય એટલે માતા પિતાને ચિંતા સ્વાભાવિક થાય. તો અહીંયા તે કીધું છે કે આઈ નો યુ આર વરીડ એટલે કે મને ખબર છે કે તમે ચિંતા કરતા હશો. બિકોઝ ધીસ ઇઝ ધ ફર્સ્ટ ટાઈમ આઈ એમ સ્ટેઇંગ ઇન હોસ્ટેલ એટલે કે હું હોસ્ટેલમાં રહું છું, તે મારું પ્રથમ વખત છે, પહેલી વખત હું હોસ્ટેલમાં રહું છું. બટ આઈ એમ ગેટિંગ યુઝ ટુ ધીસ હોસ્ટેલ લાઈફ નાવ, પરંતુ હું આજે હોસ્ટેલ લાઈફ છે તેનો ઉપયોગ છે તે કરી રહ્યો છું અથવા તો જીવી રહ્યો છું. ધ ફેસિલિટીઝ ઇન ધ રૂમ્સ આર ગુડ એટલે કે રૂમની અંદર જે ફેસિલિટી સગવડતાઓ છે તે ખૂબ જ સારી છે. ધ ફેસિલિટીઝ ઇન ધ રૂમ્સ આર ગુડ, રૂમમાં અંદર જે ફેસિલિટી સગવડતાઓ સુવિધાઓ છે તે ખૂબ જ સારી છે. ત્યારબાદ આગળ છે વી હેવ બીકમ ગુડ ફ્રેન્ડ્સ એટલે કે અમે છે તે બધા સારા એવા મિત્રો બની ગયા છીએ. હાવેવર ધ ફૂડ ઇઝ નોટ સો ગુડ એટલે કે તેમ છતાં જે ફૂડ એટલે કે જમવાનું જે ખોરાક છે તે સારો નથી, બરાબર નથી. હાવેવર ધ ફૂડ ઇઝ નોટ સો ગુડ એટલે કે તેમ છતાં જે ખોરાક છે જમવાનું છે તે સારું નથી હોતું. સો વી ઓર્ડર ફૂડ ફ્રોમ આઉટસાઇડ એટલા માટે અમે બહારથી જમવાનું મંગાવીએ છીએ. સો વી ઓર્ડર ફૂડ ફ્રોમ આઉટસાઇડ એટલે કે બહારથી. ઓર્ડર એટલે કે કોઈ પણ વસ્તુ બહારથી મંગાવીએ આપણે તે ઓર્ડર કરીએ તે, એટલે કે જમવાનું હોસ્ટેલમાં સારું નથી એટલા માટે અમે બહારથી ઓર્ડર કરીએ છીએ. બટ વી હેવ ગુડ સ્પોર્ટ્સ પરંતુ અમારે અહીંયા સારું એવું સ્પોર્ટ્સના સાધનો છે. એન્ડ એન્ટરટેનમેન્ટ ફેસિલિટી એટલે કે અમારે અહીંયા રમતગમત તેમજ મનોરંજન માટેની સગવડતાઓ સુવિધાઓ ઉપલબ્ધ છે. આઈ એમ એન્જોઈંગ હિયર એટલે કે હું અહીંયા ખૂબ જ આનંદ માણું છું અથવા તો હું અહીંયા ખૂબ જ ખુશ છું. યોર લવિંગલી સન અજય, યોર લવિંગ સન અજય એટલે કે તમારો પ્રેમાળ દીકરો અજય. અહીંયા વિદ્યાર્થી મિત્રો અજય છે તે પોતે મેલ કરે છે, આમાં છે તે આપણે આપણું નામ છે તે લખી શકાય છે. તો ખૂબ જ સરળ છે વિદ્યાર્થી મિત્રો. માત્ર તમારે છે તે એક્ઝામમાં ક્વેશ્ચન પેપરમાં લખેલું હશે કે રાઇટ એન ઈમેલ ઇન અબાઉટ 30 વર્ડ્સ ટુ યોર ફાધર એટલે કે 30 શબ્દોમાં તમારે તમારા પિતાજીને પત્ર લખવાનો છે. ત્યારબાદ પિતાજીનું ઈમેલ આઈડી લખેલું હશે કે dave005@gmail.com. ત્યારબાદ વિષય હશે કે ટેલિંગ હિમ અબાઉટ યોર લાઈફ ઇન ધી હોસ્ટેલ, એના વિશે તમારે ઈમેલ લખવાનો છે. તો ખૂબ જ સરળ છે વિદ્યાર્થી મિત્રો. દરેક વિદ્યાર્થીઓ છે તે ઈમેલ છે તેની પ્રેક્ટિસ છે તે ખરેખર કારણ કે 5 માર્કમાં ઈમેલ છે તે પૂછાય છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણો ઈમેલનો વિડીયો છે તે પૂર્ણ થાય છે. ત્યારબાદ ધોરણ 9માં પિક્ચર ડિસ્ક્રિપ્શન, પેરેગ્રાફ રાઇટિંગ તેમજ જે યુનિટ નંબર 1 થી 7, પોએમ નંબર 1-2 તેમજ ગ્રામરમાં ફંક્શન બધા ટોપિક્સ છે તે આપણે ભણાવી ચૂક્યા છીએ. જે દરેક વિડીયોઝ છે તે આપણી ચેનલમાં અવેલેબલ છે. તો જે કોઈ પણ વિદ્યાર્થીઓને વિડીયો જોવાનો બાકી હોય તે જોઈ શકે છે. થેન્ક યુ ફોર વોચિંગ.